હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ક્રિસ્પી અને હેલ્ધી બીટની કટલેટ. આ કટલેટ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હોય છે. આ કટલેટને તમે સાંજના નાસ્તામાં કે પછી એઝ અ સ્ટાર્ટર કોઈ પાર્ટીમાં સર્વ કરી શકો છો કે પછી બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. એમને એ ખૂબ જ પસંદ આવશે. આજે આપણે આ કટલેટ બીટમાંથી બનાવી છે તો એ હેલ્ધી પણ હોય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે એક મોટી સાઇઝનો બીટ, જેને મેં છોલીને છીણી લીધું છે, એ ઉમેરી દઈશું. અને ધ્યાન રાખવાનું છે કે આનો થોડોક રસ આપણે સ્ટ્રેનરમાં સ્ટ્રેન કરી લેવાનો છે અને એને આપણે ફેંકવાનો નથી, તમે એને પી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બીટનો થોડોક રસ મેં નીચવી લીધો છે. હવે આપણે એની અંદર 2 મીડિયમ સાઇઝના બટાકાનો માવો ઉમેરીશું. બટાકાને બાફીને છોલીને મેં એને પણ છીણી લીધા હતા. બટાકાનો માવો ઉમેર્યા પછી હવે આપણે એની અંદર ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરીશું, 2 મોટી ચમચી જેટલું. જો તમને આની અંદર કાંદા પસંદ હોય તો તમે એને પણ ઝીણા સમારીને ઉમેરી શકો છો. અત્યારે મેં નથી એડ કર્યા. હવે આપણે આમાં 1 મીડિયમ સાઇઝનું લીલું મરચું ઝીણું સમારીને ઉમેરીશું. હવે આપણે આમાં ફ્રોઝન વટાણા ઉમેરીશું 1 મોટી ચમચી જેટલા. ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું 2 મોટી ચમચી. 1 ચમચી આપણે આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી આપણે ગરમ મસાલો ઉમેરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ આપણે આમાં મીઠું ઉમેરીશું. મીઠું તમારે ચાખી લેવાનું છે. જો ઓછું લાગે તો તમે પછીથી પણ એડ કરી શકો છો. હવે બધું જ આપણે હાથથી સરસ રીતે મિક્સ કરી લઈશું. પાણી તમારે બીટમાંથી થોડુંક કાઢી લેવાનું છે નીચવીને, નહીં તો આ સ્ટફિંગ એકદમ ઢીલું થઈ જશે તો તમારી જે કટલેટ છે એનું પ્રોપર બાઇન્ડિંગ નહીં આવે તો તેલમાં જઈને એ ખુલી પણ શકે છે. કાં તો પછી તમારે આની અંદર બ્રેડ ક્રમ્સ થોડું વધારે પ્રમાણમાં એડ કરવું પડશે અને પછી ફક્ત આપણને બ્રેડ ક્રમ્સનો જ ટેસ્ટ આવશે, શાકભાજીનો ટેસ્ટ દબાઈ જશે. તો અહીંયા મેં અડધો કપ જેટલા ડ્રાય બ્રેડ ક્રમ્સ લીધા છે, એ આપણે આની અંદર ઉમેરી દઈશું અને બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો આટલા બ્રેડ ક્રમ્સ એડ કર્યા પછી પણ પ્રોપર બાઇન્ડિંગ નહીં આવે તો આપણે ફરીથી બીજા બ્રેડ ક્રમ્સ ઉમેરીશું. તો અહીંયા મને બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ લાગે છે, તો મારે હવે વધારે બ્રેડ ક્રમ્સ ઉમેરવાની આમાં કોઈ જરૂર નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનો લોટ જેવું આપણું બંધાઈ જવું જોઈએ. તો અહીંયા પ્રોપર લોટ જેવું બંધાય છે. આમાં વધારે બ્રેડ ક્રમ્સ ઉમેરવાની કોઈ જરૂર નથી. હવે થોડુંક મિશ્રણ આપણે હાથમાં લઈશું અને સૌથી પહેલાં તો આપણે એનો ગોળ બોલ બનાવીશું. મોટા લીંબુ હોય એ સાઇઝનો આપણે ગોળ બોલ બનાવવાનો છે અને પછી આપણે એને હાથથી ચપટા કરીને ટિક્કી જેવો શેપ આપી દઈશું. અને એવું બિલકુલ પણ જરૂરી નથી કે જે શેપ મેં આપ્યો હોય એ જ તમારે આપવાનો છે. તમે આનો ગોળ, લંબગોળ, હાર્ટ શેપ કે સ્ટાર મોલ્ડનો યુઝ કરીને સ્ટાર શેપમાં પણ બનાવી શકો છો. તો બધી કટલેટ આ રીતે આપણે રેડી કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધી જ કટલેટ બનાવી લીધી છે અને આટલા મિશ્રણમાંથી ટોટલ મોટી સાઇઝની 7 કટલેટ બનીને તૈયાર થઈ છે. હવે આપણે એક સ્લરી બનાવી લઈશું. એ માટે આ બાઉલમાં મેં 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન મેંદો ઉમેર્યો છે. અડધી મોટી ચમચી એટલે કે હાફ ટેબલ સ્પૂન કોર્નફ્લોર ઉમેર્યો છે. 1/8 ટીસ્પૂન આપણે આમાં મીઠું ઉમેરીશું અને 1/8 ટીસ્પૂન કાળા મરીનો પાવડર. 5 ચમચી કરતાં પણ ઓછું મીઠું અને 5 ચમચી કરતાં પણ ઓછું કાળા મરીનો પાવડર છે. અને 1/4 કપ જેટલું પાણી ઉમેરીને આપણે બધું સરસ રીતે મિક્સ કરીને સ્લરી બનાવી લઈશું. આ જે સ્લરી છે એ વધારે ગાઢી પણ ના હોવી જોઈએ અને વધારે પતલી પણ નહીં. એ રીતની આપણે મીડિયમ કન્સિસ્ટન્સીની રેડી કરવાની છે. પણ અહીંયા આ સ્લરી થોડીક ગાઢી છે તો આમાં હજી મારે થોડુંક પાણી ઉમેરવું પડશે. 1/4 કપ પાણી મેં બીજું લીધું છે, એમાંથી 1 થી 2 ટેબલ સ્પૂન પાણી મેં ઉમેર્યું છે. તો હવે આને મિક્સ કરી લઈએ. આપણી સ્લરી બનીને તૈયાર છે. હવે આપણે કટલેટ બનાવી લઈએ. તો આજે સ્લરી બનાવી હતી એ આપણે લીધી છે અને આ મેં ડ્રાય બ્રેડ ક્રમ્સ લીધા છે અને આનો વિડીયો હું નેક્સ્ટ તમારી સાથે શેર કરીશ. હવે એક કટલેટ લઈને આપણે સ્લરીની અંદર ડીપ કરીશું અને એ પછી એને આપણે ડ્રાય બ્રેડ ક્રમ્સમાં કોટ કરવાનું છે. ધ્યાન રહે કે બંને હાથ તમે ભીના ના કરી દો. એક હાથ તમે સ્લરીમાંથી કટલેટ ઉઠાવો અને બીજા હાથને સૂકા હાથનો તમે બ્રેડ ક્રમ્સ કોટ કરવામાં યુઝ કરો. તો આ જ રીતે આપણે બાકીની બધી જ કટલેટ બનાવી લેવાની છે. કટલેટને 2 હાથની વચ્ચે આ રીતે દબાવી દઈશું જેથી જે બ્રેડ ક્રમ્સ છે એ એના ઉપર સરસ રીતે ચોંટી જાય. તો આ જ રીતે આપણે બાકીની બધી કટલેટ રેડી કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ કટલેટ રેડી કરી લીધી છે. હવે આપણે એને તેલમાં ફ્રાય કરી લઈએ. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. જ્યારે તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે એને તેલમાં એડ કરીશું. એકવારમાં હું ફક્ત 4 જ કટલેટ તેલમાં એડ કરીશ. અને તેલ પણ તમે અહીંયા જોઈ શકો છો કે બધી જ જે કટલેટ છે એ તેલમાં ડૂબવી ના જોઈએ. આપણે એને સેલો ફ્રાયથી વધારે અને ડીપ ફ્રાયથી ઓછું લીધું છે તેલને. આખી કટલેટ જો તેલમાં ડૂબી ગઈ તો કદાચ એ તેલમાં ખુલી પણ શકે છે. અને તમે ચાહો તો વચ્ચે વચ્ચે ચમચાથી ગરમ તેલ પણ એના ઉપર નાખતા જાઓ. અને એક તરફથી જ્યારે ગોલ્ડન બ્રાઉન થઈ જાય તો આપણે એને બીજી બાજુ ટર્ન કરી લઈશું. તો ચમચાની મદદથી આ રીતે વચ્ચે વચ્ચે ગરમ તેલ પણ આપણે નાખતા જઈશું એના ઉપર અને એક તરફથી એને થવા દઈશું. આપણી કટલેટ એક તરફથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે તો આપણે એની બીજી બાજુ ફેરવી લઈશું અને બીજી તરફથી પણ એને ગોલ્ડન બ્રાઉન થવા દઈએ સ્લો ફ્લેમ પર. હવે આપણી કટલેટ બંને તરફથી ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે. તો આને આપણે એક ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈશું અને બાકીની બધી જ કટલેટ સેમ આપણે આ જ રીતે ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ કટલેટને આપણે ડીપ ફ્રાય કરી છે. જો તમે ચાહો તો એને વધારે હેલ્ધી બનાવવા માટે થોડુંક તેલ ગ્રીસ કરીને ઓવનમાં પણ એને બેક કરી શકો છો. આ કટલેટને તમે તમારી મનપસંદ ચટણી કે કેચઅપ સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.